કચ્છમાં સિંધી સમાજના ઇષ્ટદેવ ઝૂલેલાલના વિશ્વના સૌથી મોટા તીર્થધામનું નિર્માણ કરવામાં આવશે. જોઈએ આ વિશેષ અહેવાલ. ઝૂલેલાલ દેવ વિશ્વભરમાં પથરાયેલ સિંધી સમાજના ધર્મરક્ષક અને આરાધ્ય દેવ. ઝૂલેલાલ દેવના વિશ્વમાં સૌથી મોટા તીર્થધામનું કચ્છની ધરતી પર નિર્માણ થશે. નારાયણ સરોવર અને કોટેશ્વર તીર્થધામની વચ્ચે આ તીર્થધામના નિર્માણ માટે 40 એકર જમીન ઝૂલેલાલ તીર્થધામ ટ્રસ્ટને ફાળવી દેવાઈ છે. મેનેજિંગ ટ્રસ્ટી સુભદ્રા આનંદે તીર્થધામ માટે કચ્છની ધરતીની પસંદગી કરવા પાછળ ખાસ કારણ હોવાનું જણાવ્યું છે. कच्छ को क्यों सिलेक्ट किया है, इसके लिए भी एक रीज़न है कि हमने कच्छ क्यों सिलेक्ट किया है. सिंधी जब आए थे पार्टीशन के बाद, तो ये एक ही कम्युनिटी है जहाँ पे जिनको कोई लैंड नहीं मिला था और ये बिखर गए हैं, दुनिया भर में बिखर गए हैं. तो शुरुआत में तो ये लोग सब स्ट्रगल कर रहे थे कि अपनी रोजी रोटी कमाए, तो इसमें कल्चर पे तो ध्यान नहीं गया और सब अपने अपने जब बिखर गए थे दूसरे लिंग्विस्टिक स्टेट्स में, तो वहाँ की भाषा सीखने का बहुत ज़रूरत था. વિશ્વભરમાં પથરાયેલ સિંધી સમાજને પોતાની આગવી ઓળખ મળે તે માટે આ તીર્થધામનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. અહીં ઝૂલેલાલ દેવના મંદિરની સાથે મ્યુઝિયમ, ઓડિટોરિયમ સહિતની વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવશે. પ્રોજેક્ટ ચેરમેન પરીક્ષિત અડવાણી કહે છે કે ભૂમિપૂજનમાં દેશના વડાપ્રધાન સહિત દેશ વિદેશમાં વસતા સિંધી સમાજના આગેવાનો ઉપસ્થિત રહેશે. झूलेलाल तीर्थधाम को सेंटर फॉर यूनिटी एंड आइडेंटिटी कहा गया है और उसमें एक इम्पॉर्टेंट चीज़ ये है कि हम जितने भी आइडेंटिटी सिंधीज़ की बनाना चाहते हैं उसके लिए जो भी इम्पॉर्टेंट स्ट्रक्चर्स वगैरह चाहिए वो भी हम इंक्लूड कर रहे हैं. जैसे कि म्यूज़ियम है, वर्ल्ड वाइड आर्टिफैक्ट सिंधीज़ कम्युनिटी के सब कलेक्ट करके एक जगह डाल सकते हैं. ऑडिटोरियम, एम्फी थिएटर, कल्चरल सेंटर वगैरह बहुत कुछ है. जितनी भी इन्फॉर्मेशन है इन चीज़ों के बारे में ये सब अवेलेबल है फेसबुक पे, jhulelaltirthdham.com વેબસાઇટ पे. કચ્છની ધરતી પર કોઈ મોટો પ્રોજેક્ટ સાકાર થતો હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વાત ન આવે તેવું બની જ ન શકે. સુભદ્રા આનંદ કહે છે કે મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે આ તીર્થધામના પ્રોજેક્ટ અંગે મોદી સાથે વાત કરી હતી. તત્કાલીન મુખ્યમંત્રીએ ગુજરાતમાં કોઈ પણ સ્થળે આ તીર્થધામ માટે મંજૂરી આપવા ખાતરી આપી હતી. કચ્છમાં સિંધી સમાજની મોટી વસ્તી છે. સમાજના દરેક લોકો આ પ્રોજેક્ટ સાથે જોડાય અને સહકાર આપે તે જરૂરી છે. सिंधियुनि खे हिकु ई मुंहिंजी प्रार्थना आहे कि तई सभु हिन सां असांजो जो कोई मिशन आहे, असांजो झूलेलाल तीर्थधाम आहे, हिन सां तई सभु जुड़ी वञो मतलब कि जीअं बि तई मदद करे था सघो, मॉनिटरी मदद था करे सघो, पंहिंजी महिनत था करे सघो. असांखे जेको तई 1000 रुपया बि ॾींदा असांजे लाइ हू तमामु वधीक अमाउंट थींदो आहे, छो कि ही मूंखे हिकु मूवमेंट खपे, हिकु वॾी मूवमेंट खपे.